હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? દેવશ્રી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ઓનલાઈન શિક્ષણમાં હું બારોટ પરીક્ષા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. તો વિદ્યાર્થી મિત્રો, કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્ર પટલની હાજરી અને ગેરહાજરીને આધારે કોષને મુખ્ય બે ભાગોમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે. એક તો છે આદિકોષ કેન્દ્રી કોષ અને બીજું છે સુકોષ કેન્દ્રી કોષ. તો સૌથી પહેલાં આપણે આદિકોષ કેન્દ્રી કોષ વિશે અભ્યાસ કરીશું. તો બેક્ટેરિયાના કોષનું કોષ કેન્દ્ર બહુકોષીય સજીવો જેમ કે આપણી આ સજીવોના કોષ કેન્દ્રની જેમ સુઆયોજિત નથી હોતું. તેનામાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરી હોય છે. એવા કોષો જેમાં કોષ કેન્દ્ર દ્રવ્ય કોષ કેન્દ્ર પટલ વગર હોય છે, એટલે કે કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્ર પટલ ન આવેલ હોય તેવા કોષોને આદિકોષ કેન્દ્રી કોષ કહેવામાં આવે છે. આ પ્રકારના કોષ ધરાવતા સજીવોને આદિકોષ કેન્દ્રી કોષ સજીવો કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે બેક્ટેરિયા અને નીલહરિત નીલ એ આદિકોષ કેન્દ્રી સજીવો છે. હવે ડુંગળીના કોષો જેમ કે વનસ્પતિના કોષો અને ગાલના કોષો એટલે કે પ્રાણીના કોષોમાં કોષ કેન્દ્રની ફરતે પટલયુક્ત કોષ કેન્દ્ર પટલ જોવા મળે છે, એટલે કે કોષ કેન્દ્ર ફરતે કોષ કેન્દ્ર પટલ જોવા મળે છે. તો આ પ્રકારના કોષને સુકોષ કેન્દ્રી કોષ કહેવામાં આવે છે અને આવા કોષ ધરાવતા સજીવોને સુકોષ કેન્દ્રી સજીવો કહેવામાં આવે છે, જેમ કે વનસ્પતિ અને પ્રાણીઓ. હવે આપણે રસધાની વિશે જોશું. તો રસધાની શું છે? તો ડુંગળીના કોષોનું સૂક્ષ્મદર્શક યંત્ર વડે અવલોકન કરતી વખતે કોષ રસમાં એક ખાલી જગ્યાઓ જોવા મળે છે. હવે આ ખાલી જગ્યાઓને રસધાની કહેવામાં આવે છે. રસધાની એ વનસ્પતિ કોષમાં એક અને મોટી હોય છે, એટલે કે તેની સંખ્યા એક અને તેની સાઇઝ મોટી હોય છે, પરંતુ શેમાં? વનસ્પતિ કોષોમાં. જ્યારે ગાલના કોષોમાં નાની નાની રસધાનીઓ હોય છે, એટલે કે રસધાનીઓ કદમાં નાની નાની હોય છે અને સંખ્યા વધુ હોય છે. મોટી રસધાનીઓ સામાન્ય રીતે વનસ્પતિ કોષોમાં જ જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષોમાં આ રસધાનીઓ અત્યંત નાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, રસધાની એ કોષરસમાં આવેલ છે. તેનું સ્થાન કોષરસ. તે શું છે? તો કોષરસમાં આવેલી ખાલી જગ્યાઓ. વનસ્પતિ કોષમાં તેની સંખ્યા એક અને કદ મોટું, જ્યારે પ્રાણી કોષમાં તેની સંખ્યા વધારે અને કદ નાનું હોય છે. હવે આપણે વાત કરીએ રંજક કણ વિશે. આ બધું શું છે વિદ્યાર્થી મિત્રો? તો આ બધું આપણે કોષના ભાગો વિશે જ અભ્યાસ કરી રહ્યા છીએ, પરંતુ મૂળભૂત 3 ઘટક છે: કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ. આ બધી કોષીય અંગિકાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, ટ્રેડેસ્કેન્સિયા પર્ણના કોષમાં અનેક નાની નાની રંગીન સંરચનાઓ જોવા મળે છે. આ પર્ણ કોષના કોષરસમાં વેરવિખેર આવેલી હોય છે, એટલે કે આ રંગીન સંરચનાઓ ક્યાં? તો કોષરસમાં. કોના કોષરસમાં? તો પર્ણના કોષના કોષરસમાં રંગીન સંરચનાઓ આવેલી હોય છે, પરંતુ કેવી? વેરવિખેર. તો તેને રંજક કણો કહેવામાં આવે છે. આ રંજક કણો તે જુદા જુદા રંગના હોઈ શકે છે. તેનું કાર્ય છે કે વનસ્પતિના પર્ણોને રંગ પ્રદાન કરવાનું કાર્ય રંજક કણોનું છે. તે વિવિધ રંગના હોય
છે. તેમાંથી કેટલાક રંજક કણો લીલા રંગના હોય છે, જેને હરિત દ્રવ્ય કહેવામાં આવે છે. લીલા રંગના રંજક કણને હરિત કણ પણ કહેવામાં આવે છે, જે બે કાર્ય કરે છે. પર્ણને લીલો રંગ પ્રદાન કરે છે અને સાથે સાથે વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં હેલ્પ કરે છે. આ માટે થઈને પર્ણમાં આવા હરિત કણ જે પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે, અને પ્રકાશ સંશ્લેષણ એટલે કે ખોરાક બનવાની પ્રક્રિયા, તો એ ક્યાં થાય છે? માત્ર ને માત્ર પર્ણના કોષોમાં. આ માટે થઈને પર્ણના કોષોમાં રંજક કણ જ જોવા મળે છે. આ માટે થઈને પર્ણને શું કહેવામાં આવે છે? વનસ્પતિનું રસોડું, કારણ કે ત્યાં શું થાય છે? તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. હવે આપણે નેક્સ્ટ ટોપિક જોશું, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષની તુલના. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે આકૃતિ આપેલ છે, જેમાં કેટલીક તુલના કરેલી છે. જેમ કે કોષરસ પટલ એ પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ બંનેમાં આવેલ છે. રસધાની, તો રસધાની પણ બંનેમાં આવેલ છે, પરંતુ અહીંયા સાઇઝ કેવી છે? મોટી છે. જ્યારે અહીંયા રસધાનીઓ આપણને નાની નાની દેખાય છે. કોષ કેન્દ્ર, તો એ પણ બંનેમાં આવેલ છે. કોષરસ, તો એ પણ વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ બંનેમાં આવેલ છે. હરિતકણ, તો હરિતકણ અહીંયા આપણને દર્શાવેલા નથી, એટલે કે માત્ર ને માત્ર વનસ્પતિ કોષમાં જ હરિતકણ આવેલ છે. અહીંયા કોષ દિવાલની વાત કરી છે. અહીંયા કોષરસ પટલ છે, એની ફરતે આ જે રચના આવેલ છે, જેને કોષ દિવાલ કહે છે. અહીંયા આપણને બે લાઇનિંગ્સ જોવા મળે છે, જ્યારે અહીંયા એક જ લાઇન છે, જે કોષરસ પટલ છે, અને અહીંયા ફરતે કોષ દિવાલ આવેલ છે. તો આપણે કહી શકીએ છીએ કે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષમાં સામાન્ય ભાગો છે કોષરસ પટલ, રસધાની, કોષ કેન્દ્ર અને કોષરસ. જ્યારે માત્ર વનસ્પતિ કોષમાં હરિતકણ અને કોષ દિવાલ આવેલ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક કોષ્ટક પણ આપેલ છે, કે અહીંયા આપણે લખવાનું છે વનસ્પતિ કોષમાં અને પ્રાણી કોષમાં કયો ભાગ હાજર છે અને કયો ભાગ ગેરહાજર છે, જે આપણે આ આકૃતિ પરથી ડિસ્કસ કરી લીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ચેપ્ટરનો અંત આવે છે, સાથે સાથે આપણા વિડીયોનો પણ અહીંયા અંત આવે છે. જય હિન્દ.